પેલા તો મને એવું થયું કે ઇન્સ્ટાગ્રામમાં જોયેલું આવા કટાકા બટાકા, પણ એવું થતું હતું કે આમાં જશું તો કેવું લાગશે એમ, પણ એનો હાથ એટલો સરળ છે ને તો એકદમ સારું થઈ જાય છે. એટલે છોડો ઢીલું મેં ગયો, તમે છેલ્લે ઢીલું મેં ગયો. હા બસ છૂટમાં ઢીલું રાખો છે. ઢીલું પણ કેટલું ઢીલું છે, ઢીલું કરીને આપણું સજેશન રેડી હો, રેડી. ઓકે ને? ઓકે. કેટલી બધી પહેલા તમને આ દુખતું તો પાછળ નાખો ભાગ કેટલા સમયથી? લગભગ મહિનેથી. રેડી ને? હવે રેડી, કમ્પ્લીટ, એક્સેલન્ટ. 3-4 દિન રજા મૂકી હતી, પણ લાગે કાલથી હાજર થઈ જાય છે. મૂકી દો. પેલા તો મને એવું થયું કે ઇન્સ્ટાગ્રામમાં જોયેલું આવા કટાકા બટાકા, પણ એવું થતું હતું કે આમાં જશું તો કેવું લાગશે એમ, પણ એનો હાથ એટલો સરળ છે ને તો એકદમ સારું થઈ જાય છે. એટલી બધી દવા લઈને મહિના સુધી રાહ જોઈ ને એના કરતા આ ટ્રીટમેન્ટ મને સૌથી વધારે સારી લાગી. થેન્ક યુ સર. દવા વગર. થેન્ક યુ સર.